ઓહો લેજો ધોકો ભાઈ એ સાચો નાગજો એ ઘરમાં આવે તો એને ધોકો લઈને ધબકાવે પછી આમાં પૂજાથી શું થાય એ ભજનથી શું થાય જ્યાં લગી કૂડ કપટ ન જાય એ હરીને ભૈજાથી શું થાય રોજ સવારમાં એ વેલો ઉઠીને ઈ તો ઠંડા પાણીએ નાયજી આમ દેશી ભાષા ટાટું છો હા કે રોજ સવારમાં એ વેલા ઉઠીને ઈ તો ટાઢા પાણીએ નાયજી આ સગા ભાઈનું સારું જોતા સગા ભાઈનું સારું જોતા એના દિલડામાં લાગેલા પછી આમાં ભજનથી શું થાય ભજનથી શું થાય જ્યાં લગીને આપણા કૂડ અને કપટ નથી જાતા ત્યાં સુધી કોઈ ભજન કોઈ પૂજા કોઈ કામ નથી આવતી માટે પૂજા કરનારે વ્રત નિયમ પાળવા જોઈએ અને આ મહાદેવ એવો ઘોડિયો છે કે રાખ રાખે અને લાખ આપે ચપટી ભપુત મેં હે ખજાના કુબેર કા કે શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ આપું દયા કરીને શિવધર ધ્યાન આપો તમે ભક્તો ના દુઃખ ભરનારા શુભ સૌનું સદા કરનારા હું તો મંદમતી તારી અગણતી મસ્ત આપો દયા કરીને શિવધર આપો શંભો શરણે પડી માંગું ઘડી રે ઘડી કષ્ટ આપો દયા કરીને શિવધર આપો દયા કરીને શિવદર ઓખા શિવ અને ઉમિયા પાસે ગઈ હે શંભુ હે નાથ હે શિવ મહાદેવ હવે હું તારી ભક્તિ કરીશ અને ઓખા એ શિવ અને ઉમિયાજીની મુલાકાતે જાય છે હિમાચળનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર મહાદેવજીની પૂજા કરીએ મન રાખીને ખેચરી ગત માયોખા ચાલ્યા તેનો કહું વિસ્તાર સ્નાન કરી કામિનીએ તો સજ્યા સોર એને પૂરવાજે વીછવા ગાજે ઝાંઝરના ઝણકાર માથે દામણી ઝૂમડું ને વળી ઉપર 51 હાથ જડાવ ચૂડલો ઝૂલતી દામણી દામણીએ ચકલીઓ ચાર પગે પાયલ ને પૂર બાજે ઘૂઘરીનો એ વાડે વાડે મોતી પર
રોવ્યા મોતી શેરો સોળ દર્પણ લીધું હાથમાં ને મુખે ભરી આત્મો પકવાન થાળ મોતીએ ભરીએ માએ શ્રીફળ ફોફળ પાન આંક ધતોરો અગશિયો શંખાવળી આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય વિમાન ચાલે એવી છે શોભા મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ સ્વામી કાંઈ ઘેલા થયા એ બાણ તળી કુમાર હવે તું એમ જાણે છે તેને કરશે પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંશી વાત મહાદેવજીને કામી જાણી લોચન ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ પાસે આવી ઓખા દીઠી લજા પામ્યા કેળે સમે ઓખા આવી ઉમિયાને લાગી પાય આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરતા આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ઓખા શિવ અને ઉમિયાજીની મુલાકાતે જાય છે જ્યાં શિવ અને ઉમિયાજી બંને સોગટા રમતા હતા પાસા રમતા હતા દૂરથી જોયું કે કોઈ નારી આવી રહી છે પાર્વતીને વેમ જાગ્યો શંકા કે હવે આ શિવની દાનત બગડી છે ત્યારે શિવે ત્રીજું લોચન ખોલ્યું ત્યાં તો બાણતણી કુમાર ઓહો આ તો બાણાસુરની દીકરી ઓખા આવી છે ઓહો ઉમિયા કહેવા લાગી બાઈ તું આટલી ઉતાવળી નતા જરા ધીરજ રાખ એમ ઉતાવળી આંબા ન પાકે બહુ તું તો અધેરી બહુ ઉતાવળી ઓખા ઉમિયાજીને વિનંતી કરે છે ત્યારે પાર્વતીજી એના શાપના નિવારણ માટે વિનંતી કરે છે ઓખા ઉમિયાને કહે છે કે હે મા પાર્વતી હે ઉમિયા મારા શાપનું આપ નિવારણ કરો અને ત્યાં મા પાર્વતી પાસે રુદન કરે છે ઓખા કહે અમે બેઠા પાણીમાં તરવા તું બાંધ જા હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા ઓખા કહે તરસ લાગી મારા તનમાં સરોવર કાંઠે ગઈ પીવા ઝબોડી કાય એ મારા ભર્યા સરોવર સુકાઈ ગયા પણ પીવા ઝબોડી કાય મારા ભર્યા સરોવર સુકાઈ ગયા પણ યાણી તીરેથી અમે અડગા થયા
અને પેલી તીરે નવ ગયા એ કરમ તણે સંજોગે અમે મથ જડે વચમાં રહ્યા. આ બાજુ નહીં ઓલી બાજુ નહીં, હવે તો મધ્યમાં બને કિનારા વચ્ચે હું ન અહીંની રહી કે ન ત્યાંની રહી. હવે મારું નાવ એ મધ દરિયામાં હાલક ડોલક થઈ રહ્યું છે. મારી સ્થિતિ નાજુક થઈ ગઈ છે. હું તો આવી હવે ઈશ્વર પૂજવા, ત્યાં તો સામો દીધો સાપ પરણા પેલા રંડામણ થયું. એ મારા ખિયા જન્મના પા એ ઉમિયા તું તો મારી માવડી છોરું ને નદી જે છે માવતર તમે કેમ છૂટશો. એ હું તો પુત્રી તમારી તે. ઓખા કે હે ઉમિયા તું તો મારી માં છે. માં આ તારી દીકરીને શા માટે તું જાકાર વધેશ? હે માં મારા શાપનું નિવારણ કરો. હવે મારે શું કરવું મને ચિંતા થાય છે. ઓખા પોતાની વિરહ વેદના પાર્વતીજીને કહે છે. પ્રેમ પરીક્ષણા કરીને કર જોડી ઊભી બાળ પાર્વતી કહે માગ્યું બર હું આપું તે તત્કાળ. ઓખાવડ તું વચન બોલી અરખશું તેણી વાર. માતા મુજને આપીએ મારું મન ગમતો ભરતા. 3 વાર માગ્યું ફરી ફરીને વરયા પોદીશ. લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતી નીલજ થઈ તે કામ જ કીધું. માટે દઉં છું તુજને સાપ જા પરણ જય 3 વર તું એમ બોલ્યા પાર્વતીયા. વળી ત્રીજે કહ્યું તે 13 તારે 3 હજો ભરથા. સાપ આવો સાંભળીને કંપી રાજકુમારી. પુરુષને તો નારી ઘણેરી તું સાંભળ મોરી માય. એ નારીને તો પુરુષ બીજો શ્રવણે સુણ્યો નવજા. સુંદર માધવ માસ આવશે દ્વાદશી નો દન ત્યારે સ્વપ્નાંતરમાં આવી પરણશે પ્રાણ તણું જીવન. તું જાગ્યા કેળે ઓળખશે તને કહું છું સત્ય વિવેક. 3 વાર તો પરણશે પણ વર તો એકનો એ. વર પામીને ઓખા ચાલ્યા મંદિર માળિયા સાર. અરે બાય હું પરણિયા સુંદર ભરથા. એમ કરતા ઓખા બાઈનો દિન ઉપર દિન જા. સુંદર માધવ માસ આવ્યો દ્વાદશી નો દિન. સુંદર સજા પાથરીને
શણગાર્યું ભોજન આજ સપનાંતરમાં આવશે મુજ પ્રાણ તણું જીવન. સંધ્યા થઈને રવિ આથમ્યા કશ્યપ તન હજુ એ ના આવ્યો પ્રાણ તણો જીવન પ્રાણ તણો